આજે હું તમારી સાથે શેર કરીશ ચોખાના લોટના ખીચાની રેસીપી। તો ખીચું બનાવતી વખતે ચોખાના લોટ સાથે પાણીનું પ્રમાણ કેટલું હોવું જોઈએ અને ગાંઠા વગર એકદમ સોફ્ટ ખીચું કેવી રીતે બનાવવું તે બધી જ ટિપ્સ સાથે ચાલો રેસીપી શરૂ કરીએ। તો હવે સૌથી પહેલા આપણે એક વાટકી ચોખાનો લોટ લીધો છે। હવે આપણે જે વાટકીથી ચોખાનો લોટ લીધો છે તે જ વાટકીથી આપણે 2.5 કપ પાણી લઈ લઈએ। હવે આપણે આ પાણીને કડાઈમાં લઈ લઈએ। તેમાં 1 ચમચી જીરું અને અડધી ચમચી અજમો એડ કરીશું। તમારે તલ ઉમેરવા હોય તો એ પણ ઉમેરી શકાય। હવે 2 ચમચી જેટલી આદુ મરચાંની પેસ્ટ એડ કરીશું। તો તીખાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ કે ઓછી કરી શકો છો। સાથે 1 ચપટી જેટલા ખાવાના સોડા ઉમેરીશું। જો તમે પાપડીનો લોટ બનાવતા હોય તો તમારે ખાવાના સોડાની જગ્યાએ ચપટી પાપડ ખાર લેવો। હવે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું। હવે બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ અને હવે પાણીને ઉકળવા દઈએ। તો હવે પાણી એકદમ સરસ ઉકળી ગયું છે। તો હવે તેમાં 1 વાટકી ચોખાનો લોટ ધીમે ધીમે એડ કરીશું અને વેલણની મદદથી સતત ચલાવતા રહીશું। તો શરૂઆતમાં થોડા ગાંઠા દેખાય છે, પણ વેલણની મદદથી સતત ચલાવતા રહીશું તો ગાંઠા નહીં રહે। તો તમે જોઈ શકો છો કે પાણીનું પ્રમાણ એકદમ પરફેક્ટ છે। જો આ સમયે તમને વધારે ડ્રાય લોટ દેખાતો હોય તો 3 થી 4 ચમચી જેટલું ગરમ પાણી એડ કરવું। ખીચું હંમેશા ઢીલું હોય છે અને તેમાં પાણીનો ભાગ વધારે હોય છે, પણ જો કોઈ વાર વધુ પાણી લાગતું હોય તો તમે 2 થી 3 ચમચી જેટલો ચોખાનો લોટ એડ કરી શકો છો અને ખીચુને બરાબર પરફેક્ટ કરી શકો છો। હવે ખીચુને ઢાંકીને 3 થી 4 મિનિટ માટે સ્લો ફ્લેમ પર થવા દઈશું। તો હવે 3 થી 4 મિનિટ જેવું થઈ ગયું છે। હવે આપણે ખીચુને જોઈ લઈએ। તો તમે જોઈ શકો છો કે એકદમ સોફ્ટ ખીચું તૈયાર થઈ ગયું છે। હવે આપણે ખીચાને સર્વ કરી લઈએ। હવે ઉપરથી થોડું કાચું સિંગ તેલ ઉમેરીશું અને થોડો અચારી મસાલો સ્પ્રિંકલ કરીશું। તમે અચારી મસાલાની જગ્યાએ લાલ મરચું પાવડર પણ સ્પ્રિંકલ કરી શકો છો। તો હવે ગરમા ગરમ ખીચુને સર્વ કરો। તો તમને મારી આજની રેસીપી ગમી હોય તો કોમેન્ટ કરી જરૂરથી જણાવજો। સાથે મારા વિડીયોને લાઈક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો। થેન્ક યુ ફોર વોચિંગ।